હવે તો ચોરીના 4 ફેરા પણ ફરાઈ ગયા. બધા રીત રસમ બધું જ પતી ગયું અને વિદાયની વેળા નજીક આવી ગઈ. એ વિદાયની વેળા વખતે એ દીકરીની મનોસ્થિતિનું શબ્દરોપણ કરી રહી છું. જોને મારી આંખ ભરાઈ આવી. લાગે છે વિદાયની વેળા નજીક આવી. એકવાર ઘરમાં બધાને મળી લઉં. હાથની મુઠ્ઠીમાં બધું જ જાણે સમેટી લઉં. પપ્પા, હું જાઉં છું હવે. કે કાલથી તમને આ ઘરમાં કોઈ નહીં પજવે. ફોન કરીને સાંજે ચોકલેટ્સ લાવજો હો, એવું કોણ કહેશે? પણ તમે તમારી તબિયત સાચવજો હો અને દવા બધી જ બરોબર લેજો. હું ક્યારેય આ હાથ નહીં છોડું તમારો. બનીશ હંમેશા અવાજ તમારો. ઊભી રહીશ ઉમરામાં સદા. પપ્પા, તમારા માટે. હું બોલાવું છું ક્યારેય તો તમે આવશો ને મારા માટે? વાલી મમ્મી, હવે આ તારી ચકલી વિદાય લે છે, પણ તું રડી લેજે હં. મારા ગયા પછી પપ્પાને સાચવી લેજે હં. તારી શીખને પાલવથી બાંધી છે મેં. તારી શીખને જોને પાલવથી બાંધી છે મેં. મારી મીઠી યાદોનું તોરણ બનાવીને તું ચોખટ સજાવી લેજે. યાદ તો તારી આવશે મને, પણ તું મનને મનાવી લેજે. જો હું તારી પાસે આવું તો ઘડીભર મારી સાથે બેસી લેજે. મને બહુ ભાવે છે એ મારી ફેવરેટ ડીશ પણ મને બનાવી દેજે. ભાઈ, ક્યારેય તને કીધું નથી પણ આજે કહું છું, તારા વગર કદાચ હું બધે જ અધૂરી છું. સાચું કહું, મારા સંકટ સમયની સાંકળ છે તું. લડતી રહી પણ ખરે તો તને કેટલીય વાર બચાવ્યો છે. એકવાર બેસીને નિરાતે મમ્મીને પૂછી લેજે. ચલ, ખરું ખોટું બધું માફ કરજે. મારી યાદોની છબીને તારા દિલમાં રાખી મૂકજે. બહેન, આજથી મારી બધી જ વસ્તુઓ તારી. જે તને ગમતી હતી એ બધી જ યાદી પણ તારી. અહીં તારી સાથે હું કેટલીય વાતો કરી લેતી. બહેન કરતા તું મારી બહેનપણી જાજી. સુખ દુઃખની વાતોમાં તારી મારી ભાગીદારી. હવેથી મારી બધી જ જવાબદારી ખાલી તારી. હવે તો જવાનો સમય થઈ ગયો. મારી બધી ભૂલોને ભૂલાવી એ બધાની માફી માંગી લઉં. તમે કેટલો સ્નેહ આપ્યો મને એ પ્રેમને સાથે બાંધી લઉં. રડવું તો આવશે જ મને કે તમારાથી આમ જુદી કેમ થઈ જાઉં. યાદ રાખજો બધા, ભૂલી ન જતા કોઈ. બસ આટલી અરજ કરી લઉં. આજથી આ ઘરની થઈ હું પરાઈ. પરાયાને હવે પોતીકા કરી લઉં. હવે તો જવાનો સમય થઈ ગયો. બધાને ફરી એકવાર આવજો કરી લઉં. મારા વિચારો જો તમને ગમતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. એક લાઇક, એક શેર અને એક કોમેન્ટ તો બનતા હૈ. અંતર મન, ફિલિંગ્સ થ્રુ વર્ડ્સ. થેન્ક યુ સો મચ.